નમસ્કાર મિત્રો, આજે આપણે કંઈક નવું કરીશું ઇંગ્લિશમાં. હું તમને ગુજરાતી વાક્યો આપીશ અને તમારે એ વાક્યોનું ઇંગ્લિશ કરવાનું છે. દરેક વાક્યનું ઇંગ્લિશ કરવા માટે તમને સમય મળશે. એ સમયમાં તમારે સાચું વાક્ય ઇંગ્લિશમાં લખવાનું છે. જો સાચું પડે તો પોતાને 1 પોઈન્ટ આપવાનો છે અને જો ખોટું હોય તો 0 પોઈન્ટ આપવાનો છે. આ રીતે છેલ્લે તમારે ટોટલ કરવાનું છે અને કમેન્ટમાં તમારો સ્કોર લખવાનો છે. તો શરૂ કરીએ. સૌથી પહેલું જે વાક્ય છે, ખાસ જોડે જોડે લખતા રહેશો તો તમને મજા આવશે, ગણવાની મજા આવશે અને કંઈક શીખ્યા એવી ખબર તમને એનાથી જ પડશે. પહેલું વાક્ય છે, હું તારો મિત્ર છું. હું તારો મિત્ર છું. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખશો? જો હું ટાઈમર ફરીથી એકવાર સ્ટાર્ટ કરું છું. હું તારો મિત્ર છું. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખશો? સૌથી પહેલાં વિચારો. ચલો, આને ઇંગ્લિશમાં કઈ રીતે લખશો? હું એટલે તમારે આઈથી વાક્ય શરૂ કરવું પડશે. તો આ જે વાક્ય છે, હું તારો મિત્ર છું, જવાબ છે આઈ એમ. આઈ જોડે એમ વપરાય છે. હું છું એના પછી હું શું છું? આઈ એમ ફ્રેન્ડ. પણ કોનો ફ્રેન્ડ છે? યોર ફ્રેન્ડ. આઈ એમ યોર ફ્રેન્ડ. હું તારો મિત્ર છું. આઈ એમ યોર ફ્રેન્ડ. હું તારો મિત્ર છું. વેરી ગુડ. ચલો, જેને સાચું પડ્યું હોય 1 પોઈન્ટ પોતાને આપી દેવાનો છે ચોક્કસથી. ચલો, બીજું વાક્ય જોઈ લો. હું તેની બહેન છું. આનું ઇંગ્લિશ કરવાનું છે. હું તેની બહેન છું. ચલો, હવે થોડું તમારે આમાં વિચારવું પડશે. હું એટલે આપણને ખબર છે આઈ, બરાબર છે. તેની, હવે તેની એટલે છોકરો છે કે છોકરી? જો હું એ છોકરાની બહેન છું તો એ છોકરા માટે હી જ વપરાશે, અને હું એ છોકરી છે એની બહેન છું તો એના માટે શું વપરાશે? ઇંગ્લિશમાં હર વપરાશે. તો જે પણ તમે લખ્યું હોય વિચારીને લખશો. જો એ છોકરો છે તો આપણું વાક્ય કયું બનશે? આઈ એમ હીઝ એટલે એ છોકરાની. આઈ એમ હીઝ સિસ્ટર. ત્યાં એ છોકરો ઊભો છે, બરાબર ને? હું એની બેન છું. આઈ એમ હીઝ સિસ્ટર. બોલો, આઈ એમ હીઝ સિસ્ટર. હું એ છોકરાની બહેન છું. આની જગ્યાએ તમે મધર મૂકી દો. MOTHER. આઈ એમ હીઝ મધર. હું એની મમ્મી છું. આ રીતે વાક્ય બની શકશે, બરાબર છે. ચલો, જેને સાચું પડ્યું હોય 1 પોઈન્ટ આપી દેવાનો છે. નેક્સ્ટ વાક્ય છે, તે મારા પપ્પા છે. તે મારા પિતાજી છે. પપ્પા છે. હવે તો આ વાક્ય તમને આવડવું જ જોઈએ. ઇંગ્લિશમાં લખવાનું છે, તે મારા પપ્પા છે. હવે આ વાક્યને ઇંગ્લિશમાં જો તમે લખ્યું હોય, વિડીયો તમે પોઝ પણ કરી શકો છો, વચ્ચેથી સ્ટોપ પણ કરી શકો છો. તે મારા પપ્પા છે. આ વાક્યને ઇંગ્લિશમાં લખવા માટે સૌથી પહેલાં તે એટલે આપણે મૂકીશું હી. હી જોડે ઇઝ વપરાય છે કારણ કે છે વર્તમાનની વાત છે. હી ઇઝ. મારા એટલે માય પહેલાં આવશે અને પછી કોણ છે? હી ઇઝ માય ફાધર. આ રીતનું વાક્ય બનશે. જવાબ આપ જોઈ શકો છો. હી ઇઝ માય ફાધર. આ રીતે વાક્ય બનશે. હી ઇઝ માય ફાધર. તે મારા પપ્પા છે. તમારે કેવું છે કે એ મારી મમ્મી છે. શી ઇઝ માય, અહીંયા તમારે મૂકવું પડશે મધર. શી ઇઝ માય મધર. એ મારી મમ્મી છે. એ રીતનું વાક્ય બની શકે. નેક્સ્ટ વાક્ય છે, તે લોકો ગરીબ છે. તમે કોઈને કહો છો કે એ લોકો ગરીબ છે. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખીશું આપણે? ચલો, ફટાફટ બનાવવાનું છે. તે લોકો ગરીબ છે. વિડીયોને સ્ટોપ કરીને પણ તમે પોઝ કરીને પણ લખી શકો. જવાબ હું હવે આપી દઉં છું. તે લોકો એટલે આપણે એમને કહીશું ધે. ધે એટલે તે લોકો અથવા તો તેઓ. હવે ઇંગ્લિશમાં જ્યારે પણ ધે વપરાશે એ લોકો છે એટલે એની સાથે આર વપરાશે. ધે આર. હવે ગરીબ એને ઇંગ્લિશમાં કહેવાય છે પુઅર. ધે આર પુઅર. એ લોકો ગરીબ છે. ધે આર પુઅર. આ રીતે વાક્ય બનશે. જેને બન્યું હોય એ લોકો પોતાને 1 પોઈન્ટ આપી દે. હવે તમારે કેવું છે કે એ લોકો ખૂબ જ ગરીબ છે, તો ધે આર. હવે ગરીબને આગળ તમારે મૂકવું પડશે વેરી. ધે આર વેરી પુઅર. આ રીતનું વાક્ય પણ બની શકે. ઠીક છે. ચલો, નેક્સ્ટ વાક્ય છે, તે લોકો ગરીબ છે પરંતુ ખુશ છે. તે લોકો ગરીબ છે પરંતુ ખુશ છે. આ વાક્યને કઈ રીતે બનાવશો? જો આટલું ઇંગ્લિશ તો આપણે કરી જ નાખ્યું છે. તે લોકો ગરીબ છે પરંતુ, પણ
હવે આનું ઇંગ્લિશ તમારે કરવાનું છે. વિડીયો સ્ટોપ કરીને ઇંગ્લિશ લખી દેશો, પછી ચાલુ કરશો. તે લોકો ગરીબ છે, પરંતુ એટલે આપણે ઇંગ્લિશમાં લખીશું બટ પરંતુ એ લોકો શું છે? દે આર હેપી. હવે જો આ વાક્ય બે રીતે બનશે હું તમને બતાવું છું. ટૂંકમાં પણ બની શકશે, પણ સાચો જવાબ પહેલા જોઈ લઈએ. દે આર પુઅર, આ તો આપણને ખબર છે. બટ પરંતુ દે આર હેપી. દે આર પુઅર બટ દે આર હેપી. આ રીતે વાક્ય બની શકે. જો આ વાક્ય સાચું પડ્યું હોય ને, પોતાને 2 માર્ક્સ આપવાના છે, ખાસ 2 પોઈન્ટ આપવાના છે. દે આર, હવે ટૂંકમાં કઈ રીતે લખાય? દે આર પુઅર, બટ, હવે તમારે આ ધે આર ના મૂકવું હોય તો ચાલે. દે આર પુઅર બટ હેપી. દે આર પુઅર બટ હેપી, કારણ કે વાત ધે આરની જ ચાલી રહી છે ને. દે આર પુઅર બટ હેપી, એ લોકો ગરીબ છે પણ ખુશ છે. એ રીતે પણ બની શકે. નેક્સ્ટ વાક્ય છે, તે માણસ અપંગ છે. હવે જુઓ, અહીંયા તે માણસ છે. તે માણસ એટલે તમે શું મૂકી શકો? અહીંયા હી મૂકી શકો, રાઈટ? હી. અને તે માણસ, એનું ઇંગ્લિશ કઈ રીતે કરવું? ખાસ ચલો વિડીયો સ્ટોપ કરીને લખી દો એકવાર, પછી હું તમને સમજાવું છું. તો ચલો આ વાક્યને સમજીએ. તે માણસ એટલે તમે હી મૂકી શકો, અને તમારે પેલો માણસ છે, તે માણસ છે એવું મૂકવું હોય ને તો તમે ધેટ મેન એવું પણ મૂકી શકો. ધેટ મેન, આ રીતે પણ બની શકે, પણ આપણે હીથી પણ બનાવી શકીએ. તમારી ઈચ્છા, બંને રીતે વાક્ય બની શકે. તે માણસ અપંગ છે. અપંગને ઇંગ્લિશમાં શું કહેવાય? હી ઇઝ. હવે આનો ઉચ્ચાર કઈ રીતે કરશો? હેન્ડી, અને આપણે કહીશું હેન્ડી, અને આને આપણે કહીશું કેપ્ડ. કેપ અને ડ, પડધો આવશે. હેન્ડી કેપ્ડ. હેન્ડીકેપ્ડ એટલે એ માણસ અપંગ છે. ઠીક છે ને? હી ઇઝ હેન્ડી કેપ્ડ. બોલો, હી ઇઝ હેન્ડી કેપ્ડ. હવે હીની જગ્યાએ તમે લોકો એવું મૂકતા હોય કે પેલો માણસ જે ઊભો છે, પેલો એટલે ધેટ મેન. ધેટ મેન ઇઝ હેન્ડીકેપ્ડ. એ રીતનું વાક્ય પણ બની શકે. આ પણ જો સાચું પડ્યું હોય ને તો પોતાને 2 માર્ક્સ ખાસ આપવા. હેન્ડીકેપ્ડનો સ્પેલિંગ પણ યાદ રાખી લેવો. ચલો નેક્સ્ટ વાક્ય જોઈએ. નેક્સ્ટ વાક્ય છે, આ સફરજન નાનું છે. ખાસ આ સફરજન નાનું છે પણ બાકીના મોટા છે. કઈ રીતે લખશો? સ્ટોપ કરીને તમે લખી શકો. વાક્ય 2-3 રીતે બને, વાંધો નહીં, આપણને આવડવું જોઈએ, આપણામાં આત્મવિશ્વાસ વધવો જોઈએ. આ સફરજન નાનું છે. કઈ રીતે લખશો? આ સફરજન એટલે આપણે મૂકીશું પહેલાં તો આ એટલે ધીઝ, અને ધીઝ એપલ. ધીઝ એપલ ઇઝ કેવું છે? નાનું. ધીઝ એપલ ઇઝ સ્મોલ. ધીઝ એપલ ઇઝ સ્મોલ. આ સફરજન નાનું છે, પણ એટલે તમારે બટ મૂકવું પડશે, રાઈટ? બટ. અને પછી બાકીના મોટા છે, બાકીના સફરજન મોટા છે. ચલો આનું વાક્ય જોઈ લઈએ. ધીઝ એપલ ઇઝ સ્મોલ. ચલો આ તો ખબર છે. ધીઝ એપલ ઇઝ સ્મોલ. આ સફરજન નાનું છે, બટ પરંતુ ધ રેસ્ટ. હવે આ ઘણા લોકોને નથી ખબર હોય. રેસ્ટ, રેસ્ટ એટલે બાકીના, જેની વાત કરીએ છીએ એના સિવાયના. ધી રેસ્ટ. બટ ધી રેસ્ટ આર, કારણ કે બહુવચન છે, બાકીના સફરજન. ધ રેસ્ટ આર. રેસ્ટ ક્યારે વપરાય? બાકીના વધારે છે ત્યારે જ વપરાય ને. ધ રેસ્ટ આર બિગ. ધીસ એપલ ઇઝ સ્મોલ બટ ધી રેસ્ટ આર બિગ. જો તમે રેસ્ટની જગ્યાએ એવું લખ્યું હોય ને, બટ ધી અધર અથવા અધર્સ લખ્યું હોય, વાંધો નહીં, તમારું વાક્યનો ભાવાર્થ પહોંચવો જોઈએ. ધીસ એપલ ઇઝ સ્મોલ બટ ધી અધર આર બિગ. ધી અધર્સ આર બિગ. બાકીના મોટા છે. એ રીતનું આપણે વાક્ય બનવું જોઈએ. સાચા ખોટા ઉપર નહીં જતા, પહેલાં તો આપણને કોન્ફિડન્સ આવવો જોઈએ ઇંગ્લિશમાં ખાસ. નેક્સ્ટ, મારા કાકા છે ને ખૂબ જ પૈસાદાર છે. કઈ રીતે લખશો? ચલો, મારા કાકા ખૂબ જ પૈસાદાર છે. વિડીયો સ્ટોપ કરી શકો છો અને ઇંગ્લિશ આનું લખી શકો છો. મિત્રો, આત્મવિશ્વાસ ક્યારે આવશે? જ્યારે નોટ ઉપર જશે ને, કોઈ જગ્યાએ લખશો ત્યારે ખબર પડશે. મગજમાં તો આપણને બધું જ આવડતું હોય છે, લખો ત્યારે ખબર પડશે કે કેટલું આવડે છે. મારા કાકા ખૂબ જ પૈસાદાર છે. તો આનું ઇંગ્લિશ થશે સૌથી પહેલાં મારા કાકા. તો કરતા કોણ છે? માય અંકલ. UNCLE. માય અંકલ એટલે આ હી થયું. તે પુરુષ છે. માય અંકલ હી જોડે ઇઝ આવશે. માય અંકલ ઇઝ. હવે પૈસાદાર છે. RICH. રિચ. ખૂબ પૈસાદાર છે તો વેરી મૂકવું પડશે તમારે.
માય અંકલ ઇઝ વેરી રિચ. માય અંકલ ઇઝ વેરી રિચ. મારા કાકા ખૂબ જ પૈસાદાર છે. જેને પણ સાચું પડ્યું હોય એક પોઈન્ટ પોતાને આપી દેવાનો છે. નેક્સ્ટ વાક્ય છે પેલું ફૂલ ખૂબ સુંદર છે. જે લોકોને ધેટ નથી ફાવતું, ખાસ ધેટ અને ધોઝ, આમાં હજુ ડિફરન્સ નથી પડતો ખબર, એ લોકો ચોક્કસથી આ સમજી લે. પેલું ફૂલ ખૂબ સુંદર છે. વિડીયો સ્ટોપ કરી શકો છો, વાંધો નહીં, અને આપણે આગળ ઇંગ્લિશ આનું જોઈ લઈએ છીએ. પેલું ફૂલ, સૌથી પહેલાં પેલું એટલે તમે લખશો અહીંયા ધેટ, અને ફૂલને શું કહેશો ઇંગ્લિશમાં? ફ્લાવર. FLOWER, ફ્લાવર. અને ઘણા લોકો ફ્લાવર પણ કહેતા હોય છે. ફ્લાવર કે ફ્લાવર, તમારી જે ઈચ્છા હોય. ફ્લાવર. ધેટ ફ્લાવર. હવે આ એક વસ્તુ છે, એને આપણે શું કહી શકીએ? આને આપણે ઈટ કહી શકીએ. ઈટ સાથે ઇઝ વપરાય છે, અને એક જ ફૂલ છે. ધેટ ફ્લાવર ઇઝ સુંદર છે, અને ઇંગ્લિશમાં શું કહેશો? BEAUTI, બ્યુટીફુલ. તો તમારું વાક્ય બનશે ધેટ ફ્લાવર ઇઝ, હવે તે ફૂલ કેવું છે? ઇઝ વેરી બ્યુટીફુલ. ધેટ ફ્લાવર ઇઝ વેરી બ્યુટીફુલ. એ ફૂલ ખૂબ જ સુંદર છે. નેક્સ્ટ વાક્ય છે પેલા ફૂલો કેટલા સુંદર છે. પેલા ફૂલો ખૂબ જ સુંદર છે. આ વાક્યને ઇંગ્લિશમાં કઈ રીતે લખશો? એવું પણ કહી શકાય કે પેલા ફૂલો ખૂબ સુંદર છે. આપણે આને પણ ઇંગ્લિશમાં લખી શકીએ કેટલા સુંદર છે કે ખૂબ સુંદર છે. આ વાક્યનું ઇંગ્લિશ તમારે કરવાનું છે. આનું વાક્ય શું બનશે? સૌથી પહેલાં તો જુઓ, પેલા. હવે એક નથી, બહુ બધા છે. બહુ બધા છે એટલે બહુવચનમાં ધેટનું થઈ જાય ધોઝ. ધેટ ના વપરાય, કારણ કે પેલા બહુ બધા છે. ધોઝ હવે બહુવચન છે, ફ્લાવર્સ થઈ જશે. વાક્ય તમારું બનશે ધોઝ ફ્લાવર્સ. હવે બહુવચન છે એટલે આર વપરાશે. ધોઝ ફ્લાવર્સ આર વેરી બ્યુટીફુલ. પેલા ફૂલો ખૂબ જ સુંદર છે. ધોઝ ફ્લાવર્સ આર વેરી બ્યુટીફુલ. આવું વાક્ય બનશે. મારો ઘોડો જુવાન છે. મારો ઘોડો જુવાન છે. ઘોડાની જગ્યાએ તમારી જોડે કૂતરો હોય તો એ પણ લખી શકો. મારો ઘોડો, મારો કૂતરો જુવાન છે. ઇંગ્લિશમાં કઈ રીતે લખશો એ સમજવાનું છે ખાસ. ચલો, સમય પોતાને આપી દીધો હશે. ઇંગ્લિશ હવે આપણે જોઈએ. મારો ઘોડો તમે શું લખશો? માય ડોગ. હવે કૂતરો હોય તો માય ડોગ, અને ઘોડો હોય તો શું લખશો? માય હોર્સ. HORSE. તો માય ડોગ અથવા માય હોર્સ, જે તમે લખ્યું હોય. હવે કેવો છે? જુવાન છે. જુવાન માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય? YOUNG, યંગ. આને આપણે કહીશું યંગ. યંગ એટલે જુવાન. તો ઇંગ્લિશ શું થશે આનું? માય હોર્સ. માય હોર્સ ઇઝ યંગ. માય હોર્સ ઇઝ યંગ. મારો જે ઘોડો છે એ જુવાન છે. વેરી ગુડ. સાચું પડ્યું હોય એક પોઈન્ટ આપવાનો છે. તે લોકો કડિયા છે. હવે તે લોકો, આનું ઇંગ્લિશ તમારે કરવાનું છે. તે લોકો કડિયા છે. એ લોકો ઘર બનાવે છે. ઘણા લોકોને તમારામાંથી આ શબ્દ નહીં જ ખબર હોય, ગેરંટી આપું. કડિયાને ઇંગ્લિશમાં શું કહેવાય? ખાસ સૌથી પહેલાં તે લોકો એટલે આપણે લખીશું ધે. હવે એ લોકો છે એટલે ધે જોડે શું વપરાય? આર. કડિયાને ઇંગ્લિશમાં શું કહેવાય? ખાસ એ શબ્દ છે MASON. આને કહેવાય છે મેસન. મેસન. તો એ લોકો કડિયા છે. તમે ઇંગ્લિશ શું લખશો? ધે આર મેસન્સ. ધે આર મેસન્સ. એ લોકો કડિયા છે. ધે આર મેસન્સ. ખૂબ જ સરસ શબ્દ છે. જો આવડ્યો હોય ને પોતાને 2 પોઈન્ટ આપવાના છે. અને જો ખરેખર, કારણ કે આ શબ્દ ઘણા લોકોને નથી ખબર, બરાબર ને? ઓકે, નેક્સ્ટ વાક્ય છે હે પ્રભુ તું કૃપાળુ છે. હવે અહીંયા જુઓ, ઘણા લોકોને એક કન્ફ્યુઝન હતું કે દયાળુ અને કૃપાળુ, આના માટે કયા શબ્દો ઇંગ્લિશમાં ક્યારે વપરાય? તો એક ઉદાહરણ સાથે આપણે આ સમજીએ કે 2 અલગ અલગ શબ્દો ઇંગ્લિશમાં કેમ વપરાય છે. કૃપાળુ, દયાળુ, માયાળુ, આ બધા માટે કયો શબ્દ ઇંગ્લિશમાં વપરાય છે એ સમજીએ. તમે કહી શકો હે પ્રભુ, ઓ ગોડ. ઓ ગોડ. તું એટલે યુ મૂકીશું આપણે, તું અથવા તમે, અને જોડે આર મૂકશો. યુ જોડે આર વપરાય છે. યુ આર કાઇન્ડ. હવે કોઈના ઉપર દયા આપણને આવે ને, કોઈના ઉપર દયા આવે, દયાળુ હોય, એના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય છે? કાઇન્ડ. કાઇન્ડ, બરાબર ને? પરંતુ એક બીજો શબ્દ છે, ખાસ યાદ રાખો. 2 પરિસ્થિતિમાં આ દયા શબ્દ અલગ કઈ રીતે પડે. ધારો કે તમે મને
બહુ જ દુઃખ આપી રહ્યા છે અને હું તમને કહું કે યાર થોડી દયા કરો ને મારા ઉપર થોડી દયા ખાઓ, મતલબ હું કંઈક પાપ કરું છું, હું કંઈક ગુનો કરું છું ને તમારે એમ કહેવું છે કે દયા કર, એક એ અર્થમાં હોઈ શકે, અથવા તમે બહુ પાપ કરો છો ને ભગવાન તમારા પર કૃપા કરે, દયા કરે એવું તમે ઈચ્છો છો, તો એ અર્થમાં કયો શબ્દ વપરાય? એ અર્થમાં ઇંગ્લિશમાં શબ્દ છે મર્સી. મર્સી એટલે દયા ખાવી, કોઈના ઉપર દયા ખાવી, બરાબર છે? કોઈએ પાપ કર્યું છે ને તમે એના ઉપર તમે એને માફ કરી દો છો, એ દયાળુ, તમે એ અર્થમાં તમે કૃપાળુ છો, તો એને ઇંગ્લિશમાં કહેવાય છે મર્સી. મર્સી અને જોડે મૂકવાનું છે મર્સીફુલ. મર્સીફુલ એટલે કૃપાળુ. તો મિત્રો આશા રાખું છું તમને આ બધા જ વાક્યો ઇંગ્લિશના આવડ્યા હશે. સો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવશો. સ્કોર તમારો કેટલો આવ્યો, કેટલા માર્ક્સ આવ્યા એ પણ કમેન્ટમાં જરૂરથી લખશો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો.